ધોરણ 6 ની અંદર ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર 6 પૂર્ણાંક સંખ્યાઓ વિષયને હું કરશું સમજૂતી મેળવું છું. તો પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય એ શીખતા પહેલા આપણે બીજી કેટલીક સામાન્ય સમજૂતી મેળવવાની જે આપણા માટે ખૂબ જરૂરી છે. તો સૌપ્રથમ પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યા ક્યાંથી ચાલુ થાય? એક થી ચાલુ થતી હોય. 1 2 3 4 ડેશ ડેશ ડેશ, આનો મતલબ થાય છે અસંખ્ય. ક્યાં સુધી? અસંખ્ય સુધી આવેલી હોય છે. બોલો છે એને શું કહેવામાં આવે છે? પ્રાકૃતિક સંખ્યાઓ કહેવામાં આવે છે. ફરી એકવાર કહું છું, પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી શરૂ થાય છે? તો કે 1 થી ચાલુ થાય છે. અને ક્યાં સુધી હોય? તો કે અસંખ્ય. અસંખ્ય એટલે કે અનંત સુધી આવેલી હોય છે. એટલે કે 1 2 3 4 5, 1000 10000, લાખ કરોડ અબજ મિલિયન બિલિયન ટ્રિલિયન આવા જ રાખે. આ રીતે જેનો કોઈ અંત આવતો નથી એને શું કહેવામાં આવે છે? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ કહેવામાં આવે છે. એની અંદર ખાસ યાદ રાખવાનું જે પરીક્ષાની અંદર વિકલ્પમાં ખાલી જગ્યામાં ગમે ત્યાં પૂછાઈ શકે એવી વસ્તુ. તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે. આમાં સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા કઈ કહેવાય? તો કે 1 છે. કેમ? શરૂઆત 1 થી થાય છે એટલે સૌથી નાના. કેમ? 2 પછી એના કરતા મોટા થાય એટલે આમ જેમ સંખ્યા આગળ વધે એમ મોટી બનતી જાય. એટલે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો કે 1 છે. ત્યારબાદ સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા મળે નહીં. કેમ? આનો અંત જ નથી તો એ મોટી પ્રાકૃતિક સંખ્યા આપણને મળી શકતી નથી. એટલે બીજો મુદ્દો કયો? તો કે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા મળી શકે નહીં. ત્યાર પછી ત્રીજો મુદ્દો, પ્રાકૃતિક સંખ્યા અસંખ્ય છે. પ્રાકૃતિક સંખ્યા કેવી છે? અસંખ્ય. અસંખ્ય એટલે કે જેનો કોઈ અંત આવતો નથી, અનંત સુધી આવેલી હોય છે. સમજાય ગયું વિદ્યાર્થી મિત્રો? આ હતી પ્રાકૃતિક સંખ્યાઓ. સમજાય? ત્યાર પછી બીજો મુદ્દો છે પૂર્ણ સંખ્યાઓ. કઈ સંખ્યાઓ? પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યાઓ ક્યાંથી શરૂ થાય? તો કે 0 1 2 3 4 ડેશ ડેશ ડેશ. ક્યાંથી શરૂ થાય છે? 0 થી ચાલુ થાય. પૂર્ણ સંખ્યાઓ ક્યાંથી શરૂ થાય છે? તો કે 0 થી. 0 1 2 3 4 અનંત સુધી આવેલી હોય છે જેને શું કહેવામાં આવે છે? પૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? તો આની અંદર ખાસ યાદ રાખવાનું કે 0 થી શરૂ થતી હોય એટલે એને પૂર્ણ સંખ્યા કહેવાય. પૂર્ણનો મતલબ જ જો પ્રાકૃતિકમાં 1 થી ચાલુ થતી એ પૂરી નહોતી કહેવાતી. પૂર્ણ એટલે કે પૂરેપૂરી. તો પૂર્ણ સંખ્યા કઈ રીતે કહેવાય? 0 થી ચાલુ થાય તો એને પૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે. એમાં ખાસ યાદ રાખવાનું કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો કે 0 છે. કઈ છે? 0. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો કે 0 છે. ત્યારબાદ બીજો મુદ્દો, સૌથી મોટી પૂર્ણ સંખ્યા મળે નહીં. સૌથી મોટી પૂર્ણ સંખ્યા મળે નહીં. યાદ રાખજો, સૌથી મોટી પૂર્ણ સંખ્યા મળી શકતી નથી. કેમ? ક્યાં ક્યાં લીધી આવેલી છે? તો કે અનંત સુધી આવેલી હોય છે. ત્યાર પછી પૂર્ણ સંખ્યાઓ અસંખ્ય છે. પૂર્ણ સંખ્યાઓ કેવી છે? અસંખ્ય છે. અસંખ્ય એટલે કે જેનો કોઈ અંત આવતો નથી. ત્યાર પછી ખાસ અગત્યનો મુદ્દો કયો? તો કે દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે, પરંતુ દરેક પૂર્ણ સંખ્યાનો સમાવેશ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. શું કહે છે? ટુકડે ટુકડે સમજો. શું કહે છે? કે દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ કેમાં થાય છે? તો કે પૂર્ણ સંખ્યામાં થાય છે. અને જોઈએ આ પ્રાકૃતિક સંખ્યા છે આ બધી જ સંખ્યા આમાં આવે? તો કે હા. કેમ? આ 1 થી ચાલુ થાય છે, આ 0 થી ચાલુ થાય, આ બધી સંખ્યા આમાં આવી ગઈ? તો કે હા. પરંતુ પૂર્ણ સંખ્યાનો પ્રાકૃતિક સંખ્યામાં સમાવેશ થતો નથી. હું એમ કહું કે આ બધી જ પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યામાં આવે? તો કે ના, બધી જ નહીં. કેમ? આમાં શૂન્ય છે પણ આમાં શૂન્ય આવતો નથી. હવે સમજાવો વાક્ય ફરી એકવાર. એ વાક્ય આના ઉપરથી સમજો. જો કે દરેકે દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ કેમાં થાય છે? તો કે પૂર્ણ સંખ્યામાં થાય છે. પરંતુ
દરેક પૂર્ણ સંખ્યાનો સમાવેશ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? આ રીતે તમારે યાદ રાખવાનું. સમજાઈ ગયું પૂર્ણ સંખ્યા વિશે? ત્યાર પછી ધન પૂર્ણાંક. ધન એટલે આપણને ખબર છે બધી સંખ્યા કેવી હોય? પ્લસ માં હોય. એટલે એક બે ત્રણ ચાર પાંચ કોઈ પણ સંખ્યા હોય પ્લસ માં હોય એને શું કહેવાય? ધન પૂર્ણાંક કહેવામાં આવે છે. ત્યાર પછી ઋણ પૂર્ણાંક. ઋણ પૂર્ણાંક એટલે માઇનસ સંખ્યાઓ. કેવી? માઇનસ. માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પચાસ, સો વગેરે માઇનસ સંખ્યા હોય એને શું કહેવાય? ઋણ પૂર્ણાંક કહેવાય. એટલે ધન પૂર્ણાંક એટલે બધી પ્લસ સંખ્યાઓ અને ઋણ પૂર્ણાંક એટલે બધી માઇનસ સંખ્યાઓ. સમજાઈ ગયું? ત્યાર પછી છે પૂર્ણાંક સંખ્યાઓ, જે આપણું ચેપ્ટર છે. જો તમે આ બધું સમજ્યા હોય તો આમાં તમને વધારે તરત ખબર પડી જાય. કયું છે પૂર્ણાંક સંખ્યાઓ? તો પૂર્ણાંક સંખ્યાની પહેલા વ્યાખ્યા. તો કે જે સંખ્યામાં ધન પૂર્ણાંક, શૂન્ય અને ઋણ પૂર્ણાંકનો સમાવેશ થતો હોય તેવી સંખ્યાને પૂર્ણાંક સંખ્યા કહે છે. જે સંખ્યામાં ધન પૂર્ણાંક, શૂન્ય અને ઋણ પૂર્ણાંકનો સમાવેશ થતો હોય તેવી સંખ્યાને શું કહેવામાં આવશે? તો કે પૂર્ણાંક સંખ્યા કહે છે. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? ફરી એકવાર, જે સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓ? ધન પૂર્ણાંક એટલે બધી પ્લસ સંખ્યાઓ, ત્યાર પછી શૂન્ય અને ઋણ પૂર્ણાંક એટલે બધી જ માઇનસ સંખ્યાનો સમાવેશ થતો હોય તેવી સંખ્યાને કઈ સંખ્યા કહેવામાં આવે છે? તો કે પૂર્ણાંક સંખ્યા કહેવામાં આવે છે. એટલે એનો મતલબ એવો થયો કે પૂર્ણાંક સંખ્યાની અંદર ધન આવે, શૂન્ય આવે અને ઋણ આવે, એ બધી સંખ્યા આવી જાય. હવે કોઈ સંખ્યા બાકી આમાં રહે નહીં. ઉદાહરણ, આ બાજુ અનંત, ડેશ ડેશ ડેશ, માઇનસ આ બાજુ આમ આગળ વધે, પ્લસ ઓની બાજુ આગળ વધે, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, આ બધી કેવી સંખ્યાઓ કહેવાય? પૂર્ણાંક સંખ્યાઓ. આમાં જો ઋણ પૂર્ણાંક આવી ગયા, શૂન્ય આવી ગયો અને ધન પૂર્ણાંક આવી ગયા, એટલે આ કઈ સંખ્યાઓ કહેવામાં આવે છે? તો કે પૂર્ણાંક સંખ્યા કહેવામાં આવે છે. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? આજે આપણે અહીંયા લગી રાખીએ. આ ચેપ્ટરની હજી વધુ સમજૂતી આપણે આગળના વિડીયોની અંદર મેળવીશું. અસ્તુ, જય હિન્દ.